વિસ્તારમાં આઝાદ સ્વીટ્સમાં અને આના અંદર તમને ઘણી બધી સરપ્રાઈઝ મળવાની છે. તો તમે આ રીતે આગળ વિડીયોમાં બન્યા રહો. તો ચલો આપણે આગળ જઈએ અને વિડીયો સ્ટાર્ટ કરી. એમના ઓનરથી મળી કસ્ટમર રિવ્યૂ લઈશું, ફૂડનું રિવ્યૂ આપીશું. સ્વીટ્સમાં તો હવે અમે મળીશું ભાઈ સાહેબને. સર આપનું નામ? દિલીપ ભાઈ. સર 1958 આઝાદી છે એના પહેલાંથી જ છે. અજમેરમાં સ્ટાર્ટ. આઝાદ નામ રાખવાનું એ આપણો દેશ આઝાદ થયો તો એટલે આઝાદી એટલા માટે આઝાદ શું છે. તમારા પંજાબી પ્લેટર છે, એવી ઘણી બધી આઈટમ. તમારા અહીંયાના માજૂનના જંતા બહુ સાંભળાય છે અને સિંધીમાં પ્રિફરન્સ ફર્સ્ટ પ્રાયોરિટી માજૂનને આપેલી એવી મેં વાત સાંભળી છે. તો અમારી પણ એવી રીતે પ્લેટ બનાવડાવો અને તમારા અહીંયા એક બટાકાની શાક ને પૂરી માજૂન 30 રૂપિયાના પૂરી શાક 110. ચલો આપણે પ્લેટ બનાવડાવીએ અને ટેસ્ટ કરીને રિવ્યૂ આપીએ. મિત્રો તમે પણ આઝાદ સ્વીટ એન્ડ રેસ્ટોરન્ટમાં આવવા માંગો છો તો કાલુપુરથી સામેની સાઈડમાં રિલીફ રોડવાળા પટ્ટા પર આ બિલ્ડિંગ દેખાય છે તેની સામેની સાઈડ ત્યાં આઝાદ સ્વીટ એન્ડ રેસ્ટોરન્ટનો બોર્ડ મારેલું છે. તો ત્યાં જ છે આઝાદ સ્વીટ્સ. તો મિત્રો કોનો વેઇટ કરી રહ્યા છે? સ્વાદિષ્ટ ખાવા માટે જાઓ આઝાદ સ્વીટ્સ એન્ડ રેસ્ટોરન્ટમાં. આ માજૂન છે, તમે જોઈ શકો છો. આ માજૂન છે અને ખૂબ જ સારી ક્વોલિટી દેખાય છે, બરાબર. તો અમે ટેસ્ટ પણ કરીશું આને. અને અહીંયા મને આપી છે 4 પૂરી, સબ્જી, ઓનિયન આપ્યા છે, તીખી મરચી આપી છે, લીંબુ આપ્યા છે, અચાર આપે છે અને છાશ સ્પેશિયલ. અને એની પ્રસિદ્ધ કહેવાય છે, જે જાણીતું કહેવાય છે એ માજૂન છે. તો તમે જોયું હશે અને જેણે પણ ટેસ્ટ કર્યું જલ્દીથી અમને કમેન્ટ કરીને બતાવો કે તમને કેવું લાગ્યું છે. તો અમે ફૂડ સ્ટાર્ટ કરીએ. મિત્રો અમે અહીંયા ફૂડ સ્ટાર્ટ કરીએ છીએ. તો બટાકાનું શાક જોઈ શકો છો તમે. વિશાલભાઈ થોડું કેમેરો પાસે લો. આ સબ્જી તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે બનાવી છે. અને જે તરી છે એ મને તો એવું મોઢામાં પાણી આવે છે કે હમણાં ખાઈ લઉં. હવે અમે ટેસ્ટ કરીશું. અહીંયા ઓનિયન આપણે નાખેલું. તમે આ સબ્જી ખાવજો, પૂરી ખાવજો તો સાથે ઓનિયન પણ ખાજો. અત્યારે ગરમીના કારણે તમને લૂ ના લાગે એના માટે આ સરસ છે અને તમારા માટે ખૂબ જ સારી રહેશે. તમે આ પણ ખાજો સાથે. અહીંયા લોકો 35-40 વર્ષથી અહીંયા પહેલી અહીંયા માર્કેટ છે, તેના ટોટલી વેપારી અહીંયા જ લે. મોસ્ટ ઓફ ફૂડ
સ્વીટ છે સબ્જી. આમાં બે જાતની છે, એક તીખી સબ્જી પણ છે અને સ્વીટ પણ છે. તો તમારે જે પણ તમે પ્રિફર કરો તમે એ લઈ શકો છો. બસ સરસ છે. તમને 4 પૂરી છે ને, તમે 4 પૂરી નહીં થઈ શકે, આપણે ગેરંટી આપી દીધી. તમને 2 પૂરીની અંદર તમારું પેટ ભરાઈ જાય. જોકે અહીંયા ખાતા હશે લોકો 4 કરતાં વધારે પણ ખાઈ લેતા હતા. મને લાગે છે ત્યાં સુધી હું ના ખાઈ શકું. અમેઝિંગ છે. તમે જુઓ સબ્જી એના અંદર વટાણા નાખેલા છે, થોડુંક સ્પાઇસી છે અને સ્વીટ પણ છે. ટેસ્ટમાં એટલું કોઈ પણ જાતની કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતી નથી ક્વોલિટી અને ક્વોન્ટિટી. તો હજી સુધી તમે ટેસ્ટ નથી કર્યું તો જલ્દીથી આઝાદ સ્વીટ્સના અંદર આવીને તમે ટેસ્ટ કરો. સાદા તીખા મરચાં મજા જ થઈ અલગ થઈ જાય. આપણા સબસ્ક્રાઈબરોને બી ખવડાવો. મિત્રો મેં પૂરી શાક તો ટેસ્ટ કરી, ખૂબ જ સારી છે, ક્વોલિટી પણ ખતરનાક છે. અને તમે અહીંયા આવો દિલીપ રોડ બતાવો, દિલીપ રોડ ઉપર આવો છો તો અહીંયા એકવાર તમે વિઝિટ કરો. એનું ટેસ્ટ તમે એકવાર ટેસ્ટ કરશો ને તો તમને એમ કે અહીંયા જ આવવું જોઈએ. હવે અમે માજૂન ટેસ્ટ કરીશું. જે વસ્તુના બહુ જ ચર્ચા છે, અમદાવાદ બોલો કે બહાર બોલો, ગુજરાતના અંદર ખૂબ જ વધારે ચર્ચા ચાલે છે અત્યારે અને ટ્રેન્ડિંગમાં છે. સિંધી આઈટમ તમે જોઈ શકો છો. ડ્રાયફ્રૂટ્સ કેટલા નાખેલા છે આમાં. ચોખ્ખા ઘીમાં બનાવેલી છે ને દાળનો હલવો, દાળનો હલવો અને માવાથી કોમ્બિનેશન કરીને આનું બનાવ્યું છે. તમે ટેસ્ટ કરી અને તમે પણ ટેસ્ટ કરો. ચોખ્ખા ઘીમાં બને છે, ખૂબ જ મસ્ત લાગે છે. અંદર ટેસ્ટ એવો આવે ને આના તારીફના બારામાં કહેવા જઈએ ને તો આની તારીફ અમે કરીએ એટલી ઓછી છે. અને તમે અહીંયા ઘી જોઈ શકો છો, સારી ક્વોલિટીમાં છે બધું. ખૂબ જ સરસ રીતે બનાવે અને મને અહીંયા ટેસ્ટ કરીને બહુ સારું લાગ્યું. તો તમે પણ અહીંયા ટેસ્ટ કરો અને જેણે પણ ટેસ્ટ કર્યું મિત્રો મને કમેન્ટમાં બતાવજો કે કઈ રીતના લાગી છે. सर આપણે અહીંયા ટાઈમ કેટલા વાગ્યાથી કેટલા વાગે सुबह 9 बजे से लेकर रात को 9:30 बजे. સવારે 9 વાગ્યાથી લઈને રાત્રે 9:30 વાગે. અને અહીંયાનું આપણે લોકેશન જાણવું હતું કેવી રીતે? रेवड़ी सिंधी मार्केट, રેવડીબજાર સિંધી માર્કેટ, કાલુપુરના સામે कपड़ा मार्केट. કપડા માર્કેટ. અને અહીંયા કેવી રીતના તમે કેટલા વર્ષથી તમે 28 વર્ષ અહીંયા તમને ખવડાય નહીં કેવું લાગે? આવી રીતે તમને જોઈ શકો છો જે અંકલ એમને તમને જણાવ્યું આવી રીતે લોકો ડીલ ખોલીને ખવડાવે
બધી જગ્યાએ મને આ જ રીતે રિસ્પોન્સ મળ્યો છે. પણ અહીંયા કંઈ કરો ભાઈ, તમે બધી જગ્યાએ પૂરી શાક ખાધી હશે, પણ અહીંયાની પૂરી શાકમાં ટેસ્ટ જ કંઈ અલગ. તો અહીંયા તમે ટેસ્ટ કરો. મિત્રો હજી સુધી તમે છે ને આઝાદ સ્વીટ્સમાં ટેસ્ટ નથી કર્યો, સમજી લો અમદાવાદમાં રહીને તમે કઈ ટેસ્ટ નથી કર્યું એવું સમજી શકો. આઝાદ સ્વીટ્સ એટલે આપણા આઝાદી પછીની જે હોટલ સ્ટાર્ટઅપ થઈ આઝાદ સ્વીટ્સ, તમે ત્યાં એકવાર ટેસ્ટ કરો, તમને કેવું લાગે છે પછી અમને જણાવો. ઠીક છે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો જલ્દીથી જાઓ, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને આવી અવનવી વિડીયો જોવા માટે અમારી ચેનલના બેલ આઇકોનને ટેપ કરો તો તમને આવી નવી વિડીયો જોવા મળશે, નોટિફિકેશન પણ આવશે. મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં નવા લોકેશન પર લઈ જઈશું. અને હા, હું તમને એક વસ્તુ કહેવાનો હતો, સરપ્રાઈઝ આપવાનો હતો. સરપ્રાઈઝ એવું હતું કે એપ્રિલ મહિનો છે તો આવી રીતે અમે એપ્રિલ નહીં કરેલી રીતે આજ એક સરપ્રાઈઝ હતું એપ્રિલ ફૂડ બનાવવાનું. સર તમને અહીંયા કેવું લાગ્યું આ ફૂડ ટેસ્ટ કરીને? છેલ્લા 25 વર્ષથી અમે અહીંયા આઝાદમાં પૂરી શાક ખાઈએ. અને તમે અહીંયા મતલબ મોટો વેપારી છો અહીંયા? અમે વેપારી છે, સિંધી માર્કેટ છે. સિંધી માર્કેટમાં ખરીદીમાં અમે આવીએ છીએ, કાપડના વેપારી. અને કાયમ માટે આઝાદના પૂરી શાક ખાવા માટે જઈને આવીએ. 40 રૂપિયા કિંમત હતી ત્યારથી અમે ખાઈએ છીએ. આજે 110 રૂપિયા ભાવ છે. પણ બટાકાની સબ્જી 10 વર્ષ પહેલાં જે ટેસ્ટ કર્યો છે આજે છે, એટલે સેમ ટેસ્ટ. કોઈ પણ જાતની કોમ્પ્રોમાઇઝ ક્વોલિટીમાં? નો કોમ્પ્રોમાઇઝ. અને અહીંયા તમે માજૂન પર ટેસ્ટ કર્યું છે? માજૂન પણ ટેસ્ટ કર્યો છે. મને ડાયાબિટીસ હોવા જેવું કરી નથી ખાતો, પણ માજૂનથી બહુ મસ્ત આવે. અને અહીંયા તમને કેવું લાગે છે? ફીલ કેવું થાય છે? ફર્સ્ટ ક્લાસ અહીંયા આવીએ વખતે ટાઈમ હોય, બપોરે જમવાનો ટાઈમ 12 વાગ્યાનો હોય, પણ બપોરે 2 વાગ્યા હોય, 3 વાગ્યા હોય, આરામથી 3 વાગે ગરમ આપીને એટલે હવેલીમાં બેઠા છે એવું લાગે છે? હા, માણસ નેચર વાઇઝ તમને રિયાલિટી ફીલ થાય છે? અપ ટુ ડેટ. તમે પણ ટેસ્ટ કરો. અમે પણ ટેસ્ટ કરીશું શ્યોર. હા. આપણે એમનું નામ કે શાક. શું?